હેલો સ્ટુડન્ટ્સ અને ઇન્ટર્ન્સ, અમારી પાસે એક પ્રોજેક્ટ ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ મુજબ આવેલો છે. જો તમારે આ પ્રોજેક્ટ્સ બનાવવો હોય તો તમે બનાવી શકો છો. પ્રોજેક્ટનું થોડું ઇન્ટ્રોડક્શન આપું છું તો તમે સાંભળી લો શાંતિથી. વિઝિટર કાઉન્ટિંગની સિસ્ટમની રિક્વાયરમેન્ટ છે યુઝિંગ પાયથોનની મદદથી રિક્વાયરમેન્ટ છે. એટલે કે એમને એક કેમેરો મૂકશે, એક સિસ્ટમની સાથે કનેક્ટ કરશે. એમની પાસે એમના સ્ટોર ઉપર જે બી વિઝિટર આવી રહ્યા છે તો વિઝિટરનો ઓટોમેટિકલી ફોટો કેપ્ચર થઈ જવો જોઈએ. તમારી સિસ્ટમમાં વેરીફાઈ થવું જોઈએ કે આ વિઝિટર ઓલરેડી એનરોલ છે કે નથી. જો વિઝિટર ઓલરેડી એનરોલ હોય તો એનો ટાઈમિંગ નોટ ડાઉન થઈ જવો જોઈએ કે આ વિઝિટર 1 છે, એ પર્ટિક્યુલર એનો ટાઈમિંગ આટલા વાગે ઇન થયેલા હતા, બેઝિકલી આટલા વાગે આવ્યા હતા, સમથિંગ લાઈક ધીસ. પછી સેકન્ડ ડે આવે છે તો સેકન્ડ ડે બી એ પર્ટિક્યુલર વિઝિટરનું, એટલે તમારે યુનિક આઈડેન્ટિફિકેશન એમાં કરવાનું રહેશે. અને એટ ધ એન્ડ ઓફ અ ડે તમારે મને પૂછવાનું રહેશે કે આ વિઝિટરનું નામ જો તમારી પાસે હોય તો તમે નામ નાખી દો. તો હું જેટલા વિઝિટરના આવ્યા છે એમાંથી નામ મને ખબર હશે, એમના નામ નાખી દઈશ તો સિસ્ટમ મને નામ સાથે બી રિપોર્ટિંગ બતાવશે કે પર્ટિક્યુલર ફોર એક્ઝામ્પલ પર્સન 1 છે, એ પર્સન 1 આજે આવ્યા હતા, પછી 15 દિવસ પછી આવ્યા હતા, 20 દિવસ પછી આવ્યા હતા. તો એક આ રીતની સિસ્ટમની રિક્વાયરમેન્ટ છે. જો તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે બનાવી શકો છો. થેન્ક યુ વેરી મચ.